હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન। તો આજે આપણે બનાવીશું ગળ્યા શક્કરપારા, જે એકદમ ખસ્તા બને છે, જે ખાવામાં એકદમ રૂ જેવા પોચા લાગે છે। જો તમને આ મારી રેસીપી ગમે તો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। ગળ્યા શક્કરપારા બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલો મેંદો લીધો છે। તેમાં મેં અહીં ચપટી મીઠું એડ કર્યું છે। શક્કરપારામાં મોણ માટે મેં અહીં ઘી લીધું છે। ઘી છે એ આપણે હુંફાળું ગરમ કરીને જ લેવાનું છે। હુંફાળું ગરમ કરવાથી આપણે શક્કરપારા છે એકદમ ખસ્તા બને છે। હવે આ બધાને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું અને મોણ છે એ સરસ લોટમાં મુઠ્ઠી વળે તેટલું આપણે દેવાનું છે। હવે ઘી છે એ લોટમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે આપણે હાથમાં લઈને તેને આપણે જોઈ લઈશું। તો હાથમાં લેતા જોઈએ છીએ તો પછી સરસ રીતે આપણે મુઠ્ઠી વળે છે, તો પરફેક્ટ મોણ થયું છે। મેં અહીં એક બાઉલમાં દળેલી ખાંડ એટલે કે બુરું લીધું છે। મેં અહીં લગભગ 7 થી 8 ચમચી જેટલું બુરું લીધું છે। તમારે જેટલા ગળ્યા શક્કરપારા કરવા હોય એ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો। અને તેમાં થોડુંક મેં પાણી એડ કર્યું છે અને આ એકદમ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ આ રીતે ચલાવતા જ રહેવાનું છે। તો તમે અહીં જોઈ શકો છો કે બુરું છે પાણી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે। તો હજી આપણે આમાં થોડુંક પાણી એડ કરીને એકવાર ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું। હવે આ મિશ્રણને આપણે લોટમાં ધીરે ધીરે કરીને એડ કરતા જશું અને આ રીતના આપણે લોટ બાંધતા જશું। થોડીક વારમાં ખાંડનું પાણી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે આપણે પાણીથી લોટ બાંધીશું। તો પાણી છે એ થોડું થોડું રેડતા જશું અને આ રીતના આપણે લોટ બાંધતા જશું। બહુ ઢીલોય નહીં અને બહુ કઠણ નહીં, એવો વચગાળાનો લોટ બાંધવાનો છે। અહીં તમે જોઈ શકો છો કે શક્કરપારાનો લોટ છે એ સરસ બંધાઈ ગયો છે। તો આપણે આ રીતે 2 મિનિટ એને કૂણવીશું। હવે લોટમાં હાફ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીને આપણે ફરીવાર એને કૂણવી લઈશું। અહીં તમે જોઈ શકો છો કે લોટ છે એકદમ સરસ કૂણવાઈ ગયો છે। તો હવે આપણે એને એક વાસણથી 20 મિનિટ માટે કવર કરી લઈશું। 20 મિનિટ બાદ આપણે ઓપન કરીશું તો લોટમાં જ એકદમ સરસ કૂણ આવી ગઈ છે। હવે એક મોટી સાઈઝનો લુઓ લઈ આપણે 2 હથેળી વચ્ચે આ રીતે કરીશું તો એકદમ રાઉન્ડ શેપનું થશે। હવે આપણે વેલણની મદદથી બહુ જાડી નહીં બહુ પાતળી નહીં એવી વચગાળાની સરસ વણી લેશું। હવે આપણે એક છરીની મદદથી કાપા પાડી લઈશું। કાપા છે આડા અને ઊભા પાડીશું અને શક્કરપારા આપણે ચોરસ શેપના કરીશું। તો આ રીતે આપણે કટ કરી લેવાના। મેં અહીં શક્કરપારાની સાઇઝ છે એ મીડિયમ થીક રાખી છે। તમે તમારી પસંદ મુજબ જાડા કે પતલા કરી શકો છો। તો આવી જ રીતે આપણે બીજા બધા શક્કરપારા બનાવી લઈશું। મેં અહીં શક્કરપારા તળવા માટે પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે એક લોટનો ટુકડો મેં એડ કર્યો છે। તો એ ધીમે ધીમે કરીને ઉપર આવે છે। તો આ બરાબર તેલ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે એક પછી એક શક્કરપારા એડ કરતા જશું અને અહીં ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે। હવે આપણે શક્કરપારાને જારાની મદદથી બીજી સાઈડ પલટાવી લઈશું અને આ શક્કરપારાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળવાના છે। તો તમે અહીં જોઈ શકો છો કે શક્કરપારાનો કલર છે સાવ ચેન્જ થઈ ગયો છે, તે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું।
તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ ખસ્તા બન્યા છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો આ મારી રેસીપી તમને ગમી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.